નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે મહત્વના 100 ઓનલાઈનર પ્રશ્નો જોવાના છીએ. આ પ્રશ્નોની વિશેષતા એ છે કે આ એકદમ શોર્ટમાં આપેલા છે, એટલા માટે તમને યાદ રાખવામાં પણ સરળતા રહેશે. જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો આ વિડીયો અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન છે, રાજ્યમાં નીચલું ગૃહ વિધાનસભા. ક્વેશ્ચન 2, કાયમી ગૃહ રાજ્યસભા અને વિધાન પરિષદ. ક્વેશ્ચન 3, સૌથી મોટી કબર તાજમહેલ. ક્વેશ્ચન 4, સૌથી મોટો ગુરુદ્વારા અમૃતસર પંજાબ. ક્વેશ્ચન 5, સૌથી મોટું કૃત્રિમ સરોવર ગોવિંદ સાગર. ક્વેશ્ચન 6, રાજ્યમાં ઉપલું ગૃહ વિધાન પરિષદ. ક્વેશ્ચન 7, સૌથી મોટો નદી દ્વીપ માજુલી દ્વીપ ક્યાં આવેલો છે? તો અસમ રાજ્યમાં. ક્વેશ્ચન 7, સૌથી મોટો નદી દ્વીપ માજુલી દ્વીપ. ક્વેશ્ચન 8, રેતીની રોટલીના લેખક જ્યોતિન્દ્ર દવે. ક્વેશ્ચન 9, નોબેલ વિજેતા પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક સીવી રમન. ક્વેશ્ચન 10, ભારત રત્ન મેળવનાર પ્રથમ વિદેશી ખાન અબ્દુલ ગફ્ફાર ખાન. ક્વેશ્ચન 11, પ્રથમ મરણોત્તર ભારત રત્ન મેળવનાર લાલ બહાદુર શાસ્ત્રી. ક્વેશ્ચન 12, ભારત રત્ન મેળવનાર પ્રથમ વ્યક્તિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. ક્વેશ્ચન 13, ભારત રત્ન નાની ઉંમરે મેળવનાર સચિન તેંડુલકર. ક્વેશ્ચન 14, ધરતીનું લૂણ ના લેખક સ્વામી આનંદ. ક્વેશ્ચન 15, ભારેલો અગ્નિના લેખક રવ દેસાઈ. ક્વેશ્ચન 16, કુસુમમાળાના લેખક નરસિંહરાવ દિવેટિયા. ક્વેશ્ચન 17, માનવીની ભવાઈના લેખક પન્નાલાલ પટેલ. ક્વેશ્ચન 18, રાજ્યસભાના પ્રથમ ચેરમેન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. ક્વેશ્ચન 19, અનુચ્છેદ 123 વટહુકમ કોણ બહાર પાડશે? રાષ્ટ્રપતિ. ક્વેશ્ચન 20, એન્ટર્ની જનરલની નિમણૂક કોણ કરે છે? આન્સર આવશે રાષ્ટ્રપતિ. ક્વેશ્ચન 21, એન્ટર્ની જનરલ રાજીનામું કોને આપે છે? આન્સર આવશે રાષ્ટ્રપતિને. ક્વેશ્ચન 22, બંધારણ ક્યારે સ્વીકાર્યું? 26 નવેમ્બર 1949 રોજ. ક્વેશ્ચન 23, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ક્વેશ્ચન 24, રાષ્ટ્રધ્વજ ક્યારે સ્વીકાર્યો? 22 જુલાઈ 1947. ક્વેશ્ચન 25, અનુચ્છેદ 72 સજામાં માફી આપવાની જોગવાઈ. ક્વેશ્ચન 26, અનુચ્છેદ 74 કેન્દ્રીય મંત્રીમંડળ અંગેની જોગવાઈ. ક્વેશ્ચન 27, ભારત રત્ન મેળવનાર પ્રથમ રમતવીર સચિન તેંડુલકર. ક્વેશ્ચન 28, ભારતની પ્રથમ યુનિવર્સિટી નાલંદા યુનિવર્સિટી. ક્વેશ્ચન 29, ભારતનું પ્રથમ પરમાણુ રિએક્ટર અપ્સરા. ક્વેશ્ચન 30, પ્રથમ મૂંગી ફિલ્મ ભારતની રાજા હરિશ્ચંદ્ર. પ્રથમ રેલવે ભારત 1853. ભારતમાં પ્રથમ રેલવે 1853 શરૂ થઈ હતી. કોની વચ્ચે થઈ હતી? તો કે મુંબઈથી થાણાની વચ્ચે. ક્વેશ્ચન 32, પ્રથમ કોલસાની ખાણ ભારતની રાણીગંજ ક્યાં આવેલું છે? તો કે પશ્ચિમ બંગાળમાં. ક્વેશ્ચન 33, સૌથી મોટી ગુફા ઇલોરાની ગુફા. ક્વેશ્ચન 34, એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? આન્સર આવશે રાજ્યપાલ. ક્વેશ્ચન 35, એડવોકેટ જનરલ રાજીનામું કોને આપે છે? તો આન્સર આવશે રાજ્યપાલ. ક્વેશ્ચન 36, એડવોકેટ જનરલનો કાર્યકાળ કેટલો હોય છે? આન્સર આવશે રાજ્યપાલ ઈચ્છે ત્યાં સુધી. ક્વેશ્ચન 37, કેન્દ્રમાં ઉપલું ગૃહ રાજ્યસભા, કેન્દ્રમાં નીચલું ગૃહ લોકસભા. ઓકે. ક્વેશ્ચન 39, ઝાલાવાડ હાલમાં કયા નામે ઓળખાય છે? આન્સર આવશે સુરેન્દ્રનગર. ક્વેશ્ચન 40, ખેટક હાલમાં કયા નામે ઓળખાય છે? આન્સર આવશે ખેડા. ક્વેશ્ચન નંબર 41, ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર. આન્સર આવશે ગોરખનાથ. ક્યાં આવેલું છે? જુનાગઢ. ગોરખનાથની ઊંચાઈ કેટલી છે? 1117 મીટર. ક્વેશ્ચન 42, સૌથી મોટું નાટ્યગૃહ હેમુગઢવી નાટ્યગૃહ રાજકોટ. ક્વેશ્ચન 43, સૌથી મોટો પક્ષીઘર ઇન્દ્રોડા પક્ષીઘર. ક્વેશ્ચન નંબર 44, ક્રિકેટનો જાદુગર ઉપનામ જામ રણજીતસિંહજી. ક્વેશ્ચન 45, ગુજરાતનો સૌથી મોટો પુલ ગોલ્ડન બ્રિજ ભરૂચ. ક્વેશ્ચન નંબર 46, સૌથી વધુ કોલસાની ખાણો કયા રાજ્યમાં આવેલી છે? આન્સર આવશે ઝારખંડમાં. ક્વેશ્ચન નંબર 47, સૌથી વધુ મીઠું પકવનાર રાજ્ય આપણું ગુજરાત. ક્વેશ્ચન નંબર 48, બળવંતરાય ઠાકોરનું વખણાતું સાહિત્ય સોનેટ. ક્વેશ્ચન 49, અખાનું વખણાતું સાહિત્ય છપ્પા. ક્વેશ્ચન 50, ધીરાનું વખણાતું સાહિત્ય કાફી. ક્વેશ્ચન 51, હાલમાં
હાલાર હાલમાં કયા નામે ઓળખાય છે? આન્સર આવશે દેવભૂમિ દ્વારકા. ક્વેશ્ચન નંબર 52. રેવતક હાલમાં કયા નામે ઓળખાય છે? આન્સર આવશે ગિરનાર. ક્વેશ્ચન નંબર 53. વર્ધમાનપુર હાલમાં કયા નામે ઓળખાય છે? આન્સર આવશે વઢવાણ. ક્વેશ્ચન નંબર 54. શ્વેત ક્રાંતિના જનક ઉપનામ ડોક્ટર વર્ગીસ કુરિયન. ક્વેશ્ચન નંબર 55. ભારતીય સંસદના પિતા ઉપનામ ગણેશ વાસુદેવ માવળંકર. ક્વેશ્ચન નંબર 56. મુસાળીમાં ઉપનામ કોનું છે? આન્સર આવશે ગીજુભાઈ બધેકા. ક્વેશ્ચન 57. અનુચ્છેદ 110 નાણાં ખરડાની જોગવાઈની વ્યાખ્યા. ક્વેશ્ચન 58. અનુચ્છેદ 112 વાર્ષિક નાણાકીય નિવેદન એટલે કે બજેટ. ક્વેશ્ચન નંબર 59. ભારતીય ઉદ્યોગના પિતામહ ઉપનામ કોનું છે? આન્સર આવશે જમશેદજી તાતા. ક્વેશ્ચન નંબર 60. નયા ગુજરાત કોનું સપનું હતું? આન્સર આવશે સિમનભાઈ પટેલ. ક્વેશ્ચન નંબર 61. ઢાઢર નર્મદા નદી વચ્ચેનો પ્રદેશ કયો કહેવાય છે? આન્સર આવશે કાનમ. ક્વેશ્ચન 62. પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ. આન્સર આવશે નરસિંહ મહેતા. ક્વેશ્ચન નંબર 63. વિશ્વનું સૌથી ગરમ સ્થળ. આન્સર આવશે લિબિયા. ક્વેશ્ચન નંબર 64. ધમનીમાં કેવું લોહી વહે છે? આન્સર આવશે શુદ્ધ. ક્વેશ્ચન નંબર 65. શીરામાં કેવું લોહી વહે છે? આન્સર આવશે અશુદ્ધ. ક્વેશ્ચન નંબર 66. પાનેરાની ટેકરી કયા જિલ્લામાં આવેલી છે? આન્સર આવશે વલસાડમાં. ક્વેશ્ચન નંબર 67. જેસોરની ટેકરી કયા જિલ્લામાં આવેલી છે? આન્સર આવશે બનાસકાંઠામાં. ક્વેશ્ચન નંબર 58. ગુજરાત રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ ભરત ગરીવાલા. ક્વેશ્ચન નંબર 69. અડીકડીની વાવ ક્યાં આવેલી છે? આન્સર આવશે જુનાગઢ. ક્વેશ્ચન નંબર 70. ગતિશીલ ગુજરાત સૂત્ર કોણે આપ્યું? આન્સર આવશે આનંદીબેન પટેલ. ક્વેશ્ચન નંબર 71. દાદાહરીની વાવ ક્યાં આવેલી છે? આન્સર આવશે અમદાવાદ. ક્વેશ્ચન નંબર 72. અડાલજની વાવ ક્યાં આવેલી છે? આન્સર આવશે ગાંધીનગર. ક્વેશ્ચન નંબર 73. આદિજાતિ વિકાસ કોર્પોરેશનની રચના કયા મુખ્યમંત્રીએ કરી? આન્સર આવશે ઘનશ્યામભાઈ ઓઝા. ક્વેશ્ચન નંબર 74. નવનિર્માણ આંદોલન કોના સમયમાં થયું? આન્સર આવશે ચિમનભાઈ પટેલ. ક્વેશ્ચન નંબર 75. સાપુતારાનો અર્થ? સાપનો નિવાસ. ક્વેશ્ચન નંબર 76. ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી. ક્વેશ્ચન નંબર 77. પ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં સ્થપાઈ હતી? આન્સર આવશે પાટણ. ક્વેશ્ચન નંબર 78. ગુજરાતની પ્રથમ આયુર્વેદ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? આન્સર આવશે જામનગર. ક્વેશ્ચન નંબર 79. પ્રથમ ગુજરાતી સમાચાર પત્ર મુંબઈ સમાચાર તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો 1822માં. ક્વેશ્ચન નંબર 80. ગુજરાતની પ્રથમ અંગ્રેજી સ્કૂલ ક્યાં આવેલી છે? તો આન્સર આવશે સુરતમાં. તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો એનો આન્સર આવશે 1842માં. ક્વેશ્ચન નંબર 81. ગુજરાતની પ્રથમ સરકારી સ્કૂલ ક્યાં આવેલી છે? તો કે અમદાવાદ. તેની સ્થાપના 1826માં થઈ હતી. ક્વેશ્ચન નંબર 82. ગુજરાતની મોટી સિંચાઈ યોજના. આન્સર આવશે સરદાર સરોવર યોજના. ક્વેશ્ચન નંબર 83. મારે મન ઈશ્વર એ સત્ય છે અને સત્ય એ જ ઈશ્વર છે. યુક્તિ કોની છે? આન્સર આવશે મહાત્મા ગાંધીની. ક્વેશ્ચન નંબર 84. ભારતનું બંધારણ ભારતના લોકો ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ આવું કોને કહ્યું હતું? આન્સર આવશે મહાત્મા ગાંધીજીએ. ક્વેશ્ચન નંબર 85. જે ધર્મ વિધવાના આંસુ ન લૂછી શકે તે ધર્મ નથી. આ કોનું વાક્ય છે? આન્સર આવશે સ્વામી વિવેકાનંદનું. ક્વેશ્ચન નંબર 26. ઝાડના થડને કાપી નાખો ડાળી આપોઆપ તૂટી છે. આ વિધાન કોનું છે? આન્સર આવશે બાજીરાવ પ્રથમનું. ક્વેશ્ચન નંબર 87. સૌથી વધુ રસ્તા બદલનારી નદી કઈ છે? તો કે આન્સર આવશે કોસી. કોસી નદીનું ઉપનામ શું છે? તો કે બિહારનો શોક. ક્વેશ્ચન નંબર 88. ઉદ્દેશ પ્રસ્તાવ કોણે રજૂ કર્યો હતો? તો પંડિત જવાહરલાલ નહેરુએ. ક્વેશ્ચન નંબર 89. આમુખની ભાષા કયા દેશમાંથી લેવામાં આવી છે? તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયામાંથી. ક્વેશ્ચન નંબર 90. આમુખમાં સુધારો કેટલી વખત થયો છે? આન્સર આવશે ફક્ત એક વખત. ક્વેશ્ચન નંબર 91. આમુખને જન્મ કુંડળી કોણે કીધી છે? તો આન્સર આવશે કમા મુનશી એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશીએ. ક્વેશ્ચન નંબર 92. પ્રથમ કરમુક્ત ગુજરાતી ફિલ્મ કઈ હતી? આન્સર આવશે અખંડ ભાગ્યવતી. ક્વેશ્ચન નંબર 93. પ્રથમ ગુજરાતી વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈ.
ક્વેશ્ચન નંબર 94 અંત્યોદય યોજના કોણે મૂકી હતી? આન્સર આવશે બાબુભાઈ પટેલે. ક્વેશ્ચન નંબર 95 ગોકુળગ્રામ યોજનાની શરૂઆત કોના સમયમાં થઈ હતી? આન્સર આવશે કેશુભાઈ પટેલના સમયમાં. ક્વેશ્ચન નંબર 96 દાંતીવાડા બંધ કઈ નદી પર આવેલો છે? આન્સર આવશે બનાસ નદી પર. ક્વેશ્ચન નંબર 97 ખોડિયાર બંધ કઈ નદી પર આવેલો છે? તો આન્સર આવશે શત્રુંજય નદી પર. ક્વેશ્ચન નંબર 98 રાજસ્થળી બંધ કઈ નદી પર આવેલો છે? તો આન્સર આવશે શત્રુંજય નદી પર. ક્વેશ્ચન નંબર 99 સૌથી મોટું ખેત ઉત્પન્ન બજાર કયું છે? તો ઊંઝા મહેસાણા જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન નંબર 6 સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન કયો છે? તો કે વધઈ. ઓકે મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વધુ આવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ ફોર ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો આ વિડીયો આવા વધારે ઓનલાઈન ક્વેશ્ચન તમારે જોઈતા હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો. આપણે બીજો વિડીયો પણ આવો બનાવશું. તમારો કોઈ અભિપ્રાય હોય તો એ પણ જણાવજો. આપણે તેના અનુરૂપ પણ આપણે વિડીયો બનાવશું. ઓકે મિત્રો, ચાલો, થેન્ક યુ.